ખોટા દસ્તાવેજ બનાવી અશાંત ધારા વિસ્તારમાં ઘર ખરીદવાના મામલે સ્થાનિકોએ કલેક્ટર કચેરીએ ફરિયાદ કરી હતી, જે સંદર્ભે રાવપુરા પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખોટા દસ્તાવેજ બનાવી અશાંત ધારા વિસ્તારમાં ઘર ખરીદવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે સ્થાનિકોએ કલેક્ટર કચેરીએ ફરિયાદ કરી હતી. સબ રજિસ્ટ્રાર ઓફિસથી પોલીસને મળી હતી ફરિયાદ. રાવપુરા પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી 3 પૈકી એક આરોપી દેશ છોડી ફરાર થવાની ફિરાકમાં હતો. લુકઆઉટ નોટિસ દ્વારા પોલીસે મુંબઈથી એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે સમય સૂચકતા વાપરી અગાઉથી જ લુકઆઉટ નોટિસ કરી હતી ઇસ્યુ. ફરિયાદના આધારે પોલીસે 3 આરોપીની ધરપકડ કરી. કોર્ટ દ્વારા પણ તમામ દસ્તાવેજો ખોટા ઠેરવવામાં આવ્યા હતા. પોલીસે હાલ ઇલિયાસ, સમીર અને શકીલની ધરપકડ કરી વધુની કાર્યવાહી હાથ ધરી છે. કલેક્ટર કચેરીમાં પણ કોઈ સંડોવાયેલા હશે તો કાર્યવાહી કરવાનો પોલીસનો દાવો છે. ગઈ તારીખ 9મી મહિને સબ રજિસ્ટ્રાર કચેરી તરફથી ફરિયાદ આપવામાં આવેલી હતી કે વડોદરા શહેરના ચિકવાડ ખત્રીપુર જે વાડી વિસ્તારમાં આવેલું છે ત્યાં એક મિલકતની જે દસ્તાવેજ થયેલા છે આમાં ખોટી રીતે અશાંત ધારાની પરવાનગીનો લેટર બનાવવામાં આવેલું છે અને ખોટો લેટર છે. આ અંગે અમે તપાસ કરતાં, પ્રાથમિક તપાસ કરતાં આરોપીઓ ઇલિયાસ, લતાબેન અને નિલેશ પટેલ અંગેની અમે જાણકારી મળી અને 9મી તારીખે FIR દાખલ કરવામાં આવેલી હતી. આ અંગે વિગત એવી છે કે ચિપવાડ ખત્રીપુરમાં આવેલું એક મકાન જેના કાયદેસર માલિક લતાબેન થતા હોય છે, આ મકાન ઇલિયાસ શેખ કરીને જે ચિપવાડ એમના પડોશીથી નાસ્તા પડતા હતા. આ અંગે અમે વિવિધ ટીમો બનાવી અને લુકઆઉટ નોટિસ અમે પણ જારી કરેલું હતું. આ લુકઆઉટ નોટિસ જ્યારે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને મળ્યું તો આ ઇલિયાસ શેખ સાઉદી અરેબિયાના જેદાર શહેરમાં ભાગી જવાના હતા, તો ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ જે અમારા લુકઆઉટ નોટિસ છે આ આધારે એમની મુંબઈમાં કાયદેસર અટકાયત કરી હતી અને અમારી ટીમ ત્યાંથી રવાના થઈને એમનો ઇલિયાસનો કબજે મળેલો હતો. ઇલિયાસને બધું પૂછપરછ કરતાં એ જુનૈદ અને શકીલ અને સમીરનું નામ ખોલેલું છે. આ અંગે અમે બધું પુરાવા ભેગા કરતાં અત્યારે શકીલ, જુનૈદની અટકાયત કરવામાં આવેલી છે અને સમીરની ખોળખોળ ચાલુ છે.